મારો સવારનો ઉઠું છું ત્યારે અમારા મહેશભાઈ મિત્રે એવું કહેલું કે સવારના ઉઠીને કદી આ છાપા નહીં વાંચવા, કારણ કે છાપામાં એટલા હોપલેસ સમાચારો આવે છે કે દિવસ બગડે. પછી એનો રસ્તો મેં એ કાઢ્યો કે સવારમાં હંમેશા 2 ગીતો ગાઈને જ શરૂઆત કરવી. એક સમાજને પરિવર્તનનું ગીત અને એક વ્યક્તિને પરિવર્તનનું ગીત. અને વ્યક્તિને પરિવર્તનનું ગીત મને લાગે છે કે વૈષ્ણવજન જે છે એના જેટલું કોઈ સુંદર ગીત નથી. આમ શરૂઆતમાં અચકાતો હતો કારણ કે ન ઈશ્વરમાં માનનારો માણસ વૈષ્ણવજનનું આવે, પણ પછી એ વૈષ્ણવજન એટલી બધી સરસ ક્વોલિટી અંદર બતાવી છે મનુષ્યની. એટલે પહેલું ગીત એ ગાઉં છું. અને બીજું ગીત છે અઠવાડિયામાં, પહેલાં હું માત્ર ઇસ લીએ રાહ સંઘર્ષ કે ગાતો હતો, પછી ધીમે ધીમે ઇસ હિમાલય સે કઈ ગંગા નીકળેગી, પછી ધીમે ધીમે એડ કરતો કરતો અત્યારે હું અઠવાડિયામાં 7 ગીતો ગાઉં છું જુદા. એમાં આ 2 ગીતો આપણા આંદોલનના, પછી ત્રીજું ગાયન ફિર સુબહ વો સુબહ કભી તો આયેગી, ચોથું ગાયન છે એ પ્યાસાનું ગાયન છે, એ મહેલો એ તકતો. પછી એને બીજા 1-2 ગાય તો વારાફરતી બદલું છું. અને 7મા દિવસે રવિવારે અંધેરા હૈ મન મેં દિયા તો જલા લો, એ ગીત ગાઉં છું કે કભી તો એ સોચા કે મંઝિલ કहाँ હૈ બડે સે જગત મેં. 7 ગીતો ગાઉં છું. એ રીતે સવારની શરૂઆત શરૂ કરું છું. પછી ચા પીને છાપા ઉપર નજર નાખું છું. એટલે એને આરામ રહે છે, આનંદ રહે છે. એટલું વૈષ્ણવજન ગાવાથી જરા માઇલ થઈ જઈએ એટલે પેલું ગીત ગઈએ. તો આપણે ચર્ચા કરતા હતા એ સુગર કેનની લડત શરૂની અંદર લગભગ 2.5 વર્ષ સુધી તે લડત શરૂઆતમાં ચાલી. વારંવાર કોર્ટ ત્યાં જવું. એક પીરિયડમાં 10 વખત તો અમે લોકો સુરતમાં ગયેલા, સુરતની આજુબાજુ બારડોલીથી માંડીને. એ જ 9 ફેક્ટરી હતી અને એમાં જે આદિવાસીઓ આવતા હતા એ આદિવાસીઓ જે રીતે કામ કરતા હતા શેરડીનું. અને ધેટ વોઝ અવર બિગેસ્ટ કેસ વિચ વી ફોટ કારણ કે તાત્કાલિક ઓર્ડર લીધો. 3 જણા આમ કમાન્ડો એક્શન જેવી રીતે રેડ પાડી ફેક્ટરીઝમાં. દે વોઝ ટોટલી ટેકન અબેક કે આ સારા કોણ આવ્યું છે અને ક્યાંથી ઘૂસી ગયા. એમને લાગ્યું કોર્ટ આપણને મદદ કરવા આવી છે તો ચોપડા બતાવી દીધા બધા. અને પછી એક રિપોર્ટ, તાત્કાલિક ઇન્ટરીમ રિપોર્ટ બતાવીને કોર્ટનો ઓર્ડર લીધો કે દરેક વ્યક્તિને પર દિવસે મિનિમમ વેજીસ આપવાના. એ ઓર્ડર લઈને ત્યાં ગયા સુરત બારડોલી. તે વખત રિયાલિટી કે ધીસ વોઝ ઇમ્પોસિબલ ટુ ઇમ્પ્લિમેન્ટેડ ઓર્ડર. સનત મહેતા એ પહેલાં આ લોકો જોડે એક સેટલમેન્ટ કર્યો. એ વખત લેબર મિનિસ્ટર હતા કે પર ટન 22 રૂપિયા આપવા, કારણ કે તે 18 રૂપિયા પહેલાં આપવા, પછી 22 કે પર ડે વ્યક્તિનો મિનિમમ વેજીસ એગ્રીકલ્ચરમાં 11 રૂપિયા હતો. એટલે કેલ્ક્યુલેશન એવું કર્યું કે દરેક કોઈતાની ટીમમાં 2 માણસ હોય છે. દરેક કોઈતાની ટીમ દિવસ દરમિયાન 1 ટન શેરડી કાપી શકે, એટલે એને 22 રૂપિયા મળે. એટલા માટે 11 રૂપિયા થઈ ગયા. જાન મેમાને બતાવ્યું કે બોથ થિંગ્સ આર રોંગ. એક કોઈતાની ટીમ 2 માણસની નથી પણ 3 માણસની છે. અને શેરડી કાપવા માટે 3 માણસની જરૂર પડે છે કે એક માણસ કાપે, બીજો માણસ એની લેડી વાઈફ હોય, મોટે ભાગે હોય, એ ઉપલા પાંદડા બધા સાફ કરી નાખે, અને ત્રીજી વ્યક્તિ એને કકડા કરીને બંડલ બનાવે. કારણ કે બંડલ બનાવવાનું કામ બી આમનું, અને એને ઉચકીને ટ્રક આવે તો ટ્રક સુધી પહોંચાડવાનું કામ બી એનું. એટલે રિયલી એક માણસને 11 રૂપિયા નથી મળતા, પણ 5 થી 6 થી વધારે રૂપિયા મળતા નથી. પછી વર્કિંગ કન્ડિશનની વાત. અરે એ રિપોર્ટ બતાવે, રિપોર્ટમાં જે ઓર્ડર થયો પણ એ ઓર્ડર ઇમ્પ્લિમેન્ટેબલ નહોતો, કારણ કે રજિસ્ટર જ નહોતું કેટલા કોઈતાઓ વ્યક્તિગત રીતે કામ કરે છે. એટલે અલ્ટિમેટલી અમે મેનેજમેન્ટ જોડે માટાઘાટ કરી તો 22 રૂપિયા ટનના મળતા હતા. એને બદલે સમાધાન કરતાં કરતાં અમે 29 રૂપિયા પર ટન તે જ વખત નક્કી થયું. 7 રૂપિયા દરેક ટનના વધારે આપવા. કોર્ટમાં ગયા. પબ્લિક ઇન્ટર લિટિગેશનની મર્યાદા છે કે યુ કેનોટ કોમ્પ્રોમાઇઝ. ઇટ ઇઝ નોટ યોર પિટિશન, ઇટ ઇઝ પિટિશન ઓન બિહાફ ઓફ અધર્સ. એટલે કોર્ટની પરવાનગી વગર તમે પિટિશન કોમ્પ્રોમાઇઝ ના કરે. પછી કોર્ટને અમે કહ્યું સાહેબ ધીસ ઇઝ ધ ડિફિકલ્ટી. તમે જે ઓર્ડર આપો છો એ ઓર્ડર અમને ઇમ્પ્લિમેન્ટ નહીં થઈ શકે. ટાઈમ થઈ ગયો છે, સિઝન પૂરી થવા આવી છે. એટલે આ કોર્ટે એડહોક ધોરણે આ વર્ષ માટે આઈ પરમિટ યુ. પણ એકલા ઓર્ડરથી અને એની કમિટીની મારી પેમેન્ટ માટે એમાં મુકુલ સિંહાજી બધા લોકો ત્યાં
10-12ની જે ટીમ અને 1.5 લાખ માણસોને એટલે લગભગ 40,000થી 50,000 કોઈતાઓને પૈસા વહેંચવા દરેક ફેક્ટરી વાઇઝ એની એક હાજરીમાં. તો એ પહેલું વર્ષ સિગ્નિફિકન્ટ એ થયું કે એક વર્ષમાં 4.5 કરોડ રૂપિયા વધારે અપાયા. કારણ કે 60 લાખ ટન શેરડી થાય એને મલ્ટીપ્લાય બાય 7 એટલે 4 કરોડ 20 લાખ. એ 4 કરોડ ત્યારથી અપાવવાના શરૂ થયા. વર્કિંગ કન્ડિશનો હોય પણ એ મુમેન્ટ એ કેસ ઘણા વર્ષો ચાલ્યો. હમણાં પછી વચ્ચે પડી રહેલો કારણ કે ધ્યાન પબ્લિક ઇન્ટર લિટિગેશનનો મોટો પ્રોબ્લેમ એ છે કે દરેક 2 મહિને જજીસ બદલાતા હોય. એટલે આજે જે પિટિશન એની પાસે ચાલવાની 2 મહિના પછી બીજા પાસે જાય. ઈ જજ હેઝ ઓન એપ્રોચ. અને આખી સુપ્રીમ કોર્ટથી માંડીને હાઈકોર્ટની મોટી ફેલિયર પબ્લિક ઇન્ટર લિટિગેશનમાં એ આવી કે એને ઇન્સ્ટિટ્યુશનલાઇઝ ના કરી શક્યા. એક ચોક્કસ લાઇનમાં કયા આદર્શો સાથે જવી જોઈએ. ઇટ ઓલવેઝ વેરીડ વિથ ધ બેન્ચીસ અવેલેબલ. દેટ ઇઝ ધ પ્રાઇઝ વિચ વી પેઇડ ફોર ધી નર્મદા પિટિશન ઓલ્સો. કારણ કે જજીસ બદલાવાની સાથે હોલ એપ્રોચ બદલાઈ જાય છે. અને પબ્લિક ઇન્ટર લિટિગેશનમાં કોન્સ્ટિટ્યુશન સિવાય લો હોતો નથી. અને કોન્સ્ટિટ્યુશન એટલું જનરલ હોય છે કે ઇટ હેઝ ટુ બી ઇન્ટરપ્રિટેડ. એટલે આ સવાલમાં અમારે આ શેરડીની અંદર પણ અમે આ પિટિશન બચાવવાની એટલે મને જ્યારે કોઈએ પૂછ્યું કે તમે આટલા વર્ષ કેમ પહેરી રહ્યા ત્યારે મેં કોર્ટને જવાબ આપ્યો કે સાહેબ બહુ સાચું કહું તો વી આર ટ્રાઇંગ ટુ પ્રોટેક્ટ અવર પિટિશન ફ્રોમ ધ કોર્ટ. કારણ કે એવા કોર્ટ પાસે આવે કે આમાં શું દમ છે એટલે ગમે તેમ કંઈ એવોઇડ કરીએ. હમણાં છેવટે આ નવા ચીફ જસ્ટિસ આવ્યા અને કેટલાક ડાયરેક્શનો કારણ કે બહુ જૂની થઈ ગયેલી વચ્ચે આખો રિપોર્ટ જે ઊભો કરેલો એક કમિટી પરમેનન્ટ કમિટી એક લોંગ ટર્મ કમિટી બનાવેલી હાઈ લેવલ અંડર ધ ચેરમેનશીપ ઓફ એ રિટાયર્ડ હાઈકોર્ટ જજ. એમાં અમારા તરફના પ્રતિનિધિ પ્રોફેસર મૌલિક તુષાર મૌલિક આઈઆઈએમનો પ્રોફેસર હતો અત્યારે દિલ્હી છે. અને સામાવાળા તરફથી ત્યાં આગળ બિપિનભાઈ દેસાઈ જે ખેડૂતોનો પ્રતિનિધિ છે મોટો એ માણસ હતો. અને એ કમિટીએ બહુ સરસ રિપોર્ટ આપ્યો અને એમણે એ બી સ્વીકાર્યું કે કોઈતા પર ટન દીઠ જ પૈસા આપી શકાશે આ સિસ્ટમમાં. કારણ કે ધીસ ઇઝ અ ટીમ વર્ક. ત્યાં પર ડે પર ઇન્ડિવિજ્યુઅલ પૈસા આપી નહીં શકાય. તો ધીસ વોઝ અનધર લેસન વિચ વી લર્ન કે લો કેનોટ બી મેડ જનરલાઇઝ કે જે ઇન્ડિવિજ્યુઅલ સિચ્યુએશન એપ્લાય થઈ શકે. અલ્ટિમેટલી મિનિમમ વેજીસ પર પર્સન બરાબર આઈડિયા છે પણ અહીંયા શું તો કોર્ટે એક આદેશ બધા આપ્યા કે આટલા જે રેકમેન્ડેશન કોમ્પ્લાય કરવાને 6 મહિનામાં એનો તૈયાર કરું રિપોર્ટ મેટર ડિસ્પોઝ ઓફ થઈ. પણ ધીસ ઇઝ હાઉ ઇટ અલ્ટિમેટલી એન્ડેડ. વી એચીવ સમથિંગ કે જે આ લોકોના પગારો વધ્યા. વર્કિંગ કન્ડિશનમાં ફેરફાર બહુ ના થઈ શકે લિવિંગ કન્ડિશનમાં. અને ધીસ પબ્લિક ઇન્ટર લિટિગેશન કેનોટ બી કમ્પ્લીટલી રિલાઇડ અપોન એઝ એન ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ સોશિયલ ચેન્જ. ઇટ ડિપેન્ડ્સ અપોન સો મેની ફેક્ટર્સ. અને એટલા માટે હંમેશા સુપ્રીમ કોર્ટમાં જવું કે ના જવું એની હંમેશા કોન્ટ્રોવર્સી વર્ષો સુધી આંદોલનમાં રહી કે સુપ્રીમ કોર્ટમાં જઈશું તો શું થશે. તો એ તે વખતે બી વી આર ફેસિંગ ધીસ પ્રોબ્લેમ. 87માં કે આ પિટિશન સુગર કેની 86માં કરી. 87ના ડિસેમ્બર મહિનામાં રાજપીપળામાં ઇન્ટરનેશનલ કમિશન ઓફ જ્યુરિસ્ટની એક સેમિનાર ગોઠવાયેલો 3 દિવસનો. અને બહારથી અને ઇન્ડિયામાંથી રજની કોઠારી, રાજીવ ધવન, ઉપેન્દ્ર બક્ષી, ફાધર જોસેફ બધા હતા. અને કેવડિયામાં રાખેલો, કેવડિયાના સર્કિટ હાઉસમાં. આઈ વોઝ ઓલ્સો વન ઓફ ધ ઇન્વાઇટીસ. એટલે 3 દિવસ મેટર હતી. એ દિવસે અમે નક્કી કર્યું કે મેધાબેન 31મી ડિસેમ્બરે ત્યાં આવશે અને અમે ત્યાં વિશ્રામ ભુવન હતા કેવડિયામાં ત્યાં આગળ વીલ ફાઇનલાઇઝ ધ રિપોર્ટ. 31મી સાંજે મેધા આવવાની હતી. એટલે કયા એક્સિડન્ટ ભાગ ભજવે છે કે આઈ વોઝ વેઇટિંગ ફોર હર ઇન ધી ઇવનિંગ અબાઉટ 4:50 વિશ્રામ ભવનની બહાર ઝાડ આગળ. અને ત્યાં કામ કરતા આદિવાસી જોડે મારે વાત થઈ તો ખબર પડી કે એ લોકો 6 ગામના છે કેવડિયાના ઇટસેલ્ફમાં. પછી મેં એમને પૂછ્યું કે તમારું શું થયું, તમે કેવી રીતે ડિસ્પ્લેસ થયા, તમારું વર્તન શું થયું. તો થોડી ડિટેલ ભેગી કરી. કોણ છે મોરજી કાકા પંચ સરપંચ હતા એની વાત થઈ. પછી મેધાબેન આવ્યા સાંજે. પછી મેં કહ્યું કે 6 ગામનો સવાલ બી ઉઠાવવા જેવો છે. મેધાબેન કે અમને બી ખબર છે પણ શું કરીએ અહીંયા. મેં કહું આપણે મિટિંગ કરીએ. મોરજી કાકાને ગયા તો 31મી રાતે
મોરજી કાકાના ઘેર ફર્સ્ટ મિટિંગ ઓફ 6 વિલેજીસ થયા ગોઠવાઈ. હું ને મેધાબેન ગયા અને મોરજી કાકાને આખા બધા 6 ગામના જેટલા બોલાયા એ બધા આયા માણસો. અને તે વખતે મારે એક વકીલ તરીકે બધા પૂછ્યા શું થયું. એમને આખી વાત કરી કે સાહેબ 1961-62 આ એક્વાયર કરેલી જમીન અમને કંઈ ખબર નથી. અહીંયા જવાહરલાલ નહેરુ આવેલા અને એમને વચન આપેલું કે આ એક આખું આ જે જંગલ છે એ જંગલને નંદનવનમાં ફેરવી નાખવામાં આવશે. ધીઝ વેર ધ વર્ડ્સ ઓફ જવાહરલાલ નહેરુ. તમને બધાને આમાં જમીન મળશે, નોકરી મળશે, કોમ્પેન્સેશન એવી વાત થાય ને. પણ ધીઝ આર ઓલ ટ્રાઇબલ્સ હુ વેર ટોટલી ઇલિટરેટ, ઓલમોસ્ટ ઇલિટરેટ. અને જમીન તો 62માં જતી રહેલી. એ દરમિયાન વચલા ગાળામાં તમારો કેસ છે ને કંઈક પેપરોની કંઈક મારા મોરજી કાકા થોડા પેપરો શોધી કાઢ્યા. રાજપીપળાના વકીલને કંઈ સોંપેલા કંઈક કોમ્પેન્સેશન રેટ કંઈ 10 રૂપિયા 5 રૂપિયા કેવો, કારણ કે જંગલની જમીનનો ભાવ ના હોય. રાજપીપળાની અંદર કેસ ચાલ્યો, એનું શું તપાસ કરી તો કદાચ અમને કંઈ ખબર નથી. રિયલી એમને કોમ્પેન્સેશન મળ્યું કે નહીં એ ખબર નથી. આ ડિક્લેર થયું હોય તો એનો ભાગ એ લઈ ગયા, વકીલો લઈ ગયા, કારણ કે આ બધા કેસોમાં જનરલી કોમ્પેન્સેશન પૈસા વકીલો લઈ લેતા હોય છે. પણ ધે ડીડ નોટ ગેટ એનીથિંગ. ત્યારથી નક્કી કર્યું કે આપણે લેટ અસ ઓર્ગેનાઇઝ ધીસ પીપલ ઓલ્સો. સો ધીસ વોઝ ધ બિગિનિંગ ઓફ 6 વિલેજીસ સ્ટ્રગલ. ત્યાર પછી જ્યાં કોઈ ઇતિહાસ શરૂ થયો તો સ્પષ્ટ વલણ એ આવતું હતું કે બેનિફિટ્સ આ લોકો બરાબર પોતે કહેતા હતા, પણ સામે લોસીસની બાબતમાં કદી કોઈ ડિટેલમાં ચર્ચા ચાલતી નથી. કેટલા માણસો, શું, કેટલું લોસ. એક ટ્રાન્સપરન્સીનો બી સવાલ હતો. એ ટ્રાન્સપરન્સી બી નહીં, પાર્ટિસિપેશનનો સવાલ હતો. તો લગભગ ઓગસ્ટ મહિનાની અંદર એ જ વર્ષે જ્યારે એમ લાગ્યું કે આ લોકો કોઈ જવાબ આપવા તૈયાર નથી, ફોર ધ ફર્સ્ટ ટાઈમ મને લાગે છે કે ઓગસ્ટની 18મી કે એની આજુબાજુમાં એક મોટી મિટિંગ થઈ અને એમાં નો ડેમની વાત શરૂ થઈ કેવડિયામાંથી, કે આ ડેમના બેનિફિટ્સ છે એન્ટિસિપેટેડ નથી, એક્ઝાજરેટેડ બેનિફિટ્સ છે. બીજા લોસીસની વાત જવા દઈએ, પણ ડિસ્પ્લેસમેન્ટ ઇઝ અ સર્ટન્ટી. તો એ સર્ટન્ટીમાં આટલું હોય તો જ્યાં સુધી એનું બરાબર એનાલિસિસ ના થાય, રિવ્યૂ ના થાય, ત્યાં સુધી ડેમ હોઈ ના શકે. આઈ થિંક દેટ વોઝ ધ ડે વેન વી ડિમાન્ડેડ અ રિવ્યૂ ઓફ ધ ડેમ ઓલ્સો, કે ડેમ કે એવોર્ડનો રિવ્યૂ થવો જોઈએ, કારણ કે આનું એક રીએસેસમેન્ટ થવું જરૂરી છે. પણ તે જ્યાંથી નો ડેમની વાત આવી કે ભાઈ જમીન એમાં જોઈતું નથી, અમારે આ જમીન વોટ રાઇટ યુ હેવ ગોટ ફોર હુઝ બેનિફિટ. અને આખું એનું જે પાછળથી આપણે રિવ્યૂની જે આખી મોટી મુવમેન્ટ ઉપાડી એનું બિગિનિંગ તે વખતે થયું. અને ત્યારથી એક ડાયલેમા શરૂ થયો કે વોટ અબાઉટ 6 વિલેજીસ, દે આર ઓલરેડી ડિસ્પ્લેસ્ડ. તો એનું આ મુવમેન્ટને ભેગી કેવી રીતે કરાય કે અહીંયા આગળ નો ડેમ. પણ દેન વી રિકન્સાઇલ કે ભાઈ અલ્ટિમેટલી જે લોકો અત્યારે હજુ અફેક્ટ થયા જ નથી એ લોકોને તો ખસેડવાનો સવાલ આવતો જ નથી. જે લોકો ઓલરેડી ડિસ્પ્લેસ થયેલા છે કેવડિયા ને બધા લોકોને, એ લોકોને બાકી રહેલી જમીન એમને પાછી આપવી જોઈએ. તો નહીં એક્વાયર થયેલી જમીન જો જરૂરી ના હોય તો ઇટ મસ્ટ બી રિટર્ન ટુ ધ ઓરિજિનલ ઓનર, એવી ડિમાન્ડ શરૂ કરી. અને એ ડિમાન્ડ એટલી મહત્ત્વની બની કે પછીના વર્ષોમાં આ ડિમાન્ડ બીજી જગ્યાએ બી ઉપસ્થિત થવા માંડી કે ભાઈ જમીન જો ના લે તો એટલે પાછી આપો. સુપ્રીમ કોર્ટે એના પર તરાપ મારી દીધી. સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે એક વાર જમીન એક્વાયર થઈ જાય એટલે ઇન્વેસ્ટ ઇન ધી ગવર્મેન્ટ, પછી કોઈ ઓનર રહેતો જ નથી, એ જમીન ના વપરાય તો બી ઓનરને પાછી જવાનો કોઈ સવાલ આવતો નથી, કારણ કે ગવર્મેન્ટે લીધેલી જમીન કોઈ પ્રાઇવેટ માણસે ના આપી શકાય. વી રેઝ અ ક્વેશ્ચન કે આ જમીન પ્રાઇવેટ માણસે નથી, આ જમીન એની ઓરિજિનલ માલિકીની છે, પણ કે તો હવે નાવ હી હેઝ બીકમ અ પ્રાઇવેટ ઓનર એન્ડ પબ્લિક પ્રોપર્ટી કેનોટ બેનિફિટ અ પ્રાઇવેટ ઇન્ડિવિજ્યુઅલ. એક કન્સેપ્ટ દાખલ કરીને સુપ્રીમ કોર્ટે એક મુદ્દામાં લગાવ્યું કે આ ના થઈ શકે. પછી પર્પઝ બદલવાની વાત આવી કે ભાઈ આ પર્પઝમાં લીધેલી જમીનને બીજા વપરાય નહીં. તો લેન્ડ એક્વિઝિશન એક્ટમાં એક બીજો મુદ્દો લીગલી ઉપસ્થિત થયો, કોન્સ્ટિટ્યુશનલ, કે યુ હેવ એક્વાયર લેન્ડ ફોર અ પર્ટિક્યુલર પર્પઝ, it waste in you. If you want to change the purpose, what would happen? I challenge that case. You cannot change the purpose. If you want to change the purpose, then you have return the money back, land to them, hear them again, give them personal hearing, and then you. કારણ કે એવું બની શકે
કે જે પર્પઝ માટે તમે જમીન લીધેલી હોય એ પર્પઝ માટે જસ્ટિફાય હોઈ શકે, પણ બીજા પર્પઝ માટે જમીન કદાચ તમે નવેસરથી ના બી લઈ શક્યા હોત. એવા મારી પાસે એવા કેસો આવેલા જ્યાં આગળ હાઉસિંગ કોલોની માટે જમીન લીધી હોય, ન થઈ, પછી એમ્યુઝમેન્ટ પાર્ક માટે જમીન વપરાતી હોય. આજે કેવડિયા 6 ગામોમાં જે સવાલ આવ્યો છે કે આ ટુરિસ્ટ સેન્ટર બનાવો, તો ધીસ ઇઝ ધ બેસિસ ઓફ દેટ પ્રોબ્લેમ કે કેન યુ ચેન્જ ધી પબ્લિક પર્પઝ. લેન્ડ એક્વિઝિશન એક્ટ આમ તો સેન્ટ્રલ લો છે, પણ કન્સેન્ટથી થોડો ચેન્જ થઈ શકે. તો ગુજરાતની અંદર એ એમેન્ડમેન્ટ કરવામાં આવ્યું કે એક પર્પઝ માટે લેવાયેલી જમીન કલેક્ટરને ગવર્મેન્ટના કન્સેન્ટથી બીજા પર્પઝ વાપરી શકાય. વી ઓલ્સો હેડ ચેલેન્જ ધ વેલિડિટી ઓફ દેટ પર્પઝ કે પાર્ટિસિપેશન પ્રિન્સિપલનો ભંગ થાય છે, કારણ કે બીજા પર્પઝમાં વાપરતા પહેલાં અમને પૂછવામાં નથી આવતું, પણ દેટ વોઝ નોટ એક્સેપ્ટેડ બાય ધી કોર્ટ. એટલે આજે બી આ સવાલ તો આજે છે જ કે એક્વાયર થયેલી જમીન જો સરપ્લસ હોય અને ના વપરાતે પાછી જવી જોઈએ કે ના જવી જોઈએ, એ સવાલ જુદા જુદા ક્ષેત્રમાં હોય છે, કારણ કે દરેક પ્રોજેક્ટમાં જોઈએ એના કરતાં વધારે જમીન એક્વાયર કરવામાં આવે છે. તો આ જે કેવડિયાનો પ્રોબ્લેમ, એમાં વી કેરીડ ઓન ટુ સ્ટ્રગલ સાયમલ્ટેનિયસલી આપણે કે ન ડિસ્પ્લેસ થયેલા માણસો ડેમ ના જોઈએ, જે ઓલરેડી ડિસ્પ્લેસ થયેલા માણસોને જમીન બચેલી હોય પાછી આપી દેવી જોઈએ, અને જે જમીન લીધેલી છે એનું પૂરતું વળતર આજના પ્રાઇસે આપવું જોઈએ. એ જાતની ડિમાન્ડ આ 6 ગામની વચ્ચે બી થઈ, અને એ ઓર્ગેનાઇઝમાં રાજપીપળા સોશિયલ સર્વિસ પ્લેડ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. રાજપીપળા સોશિયલ સર્વિસ એનાથી મારો જૂનો સંબંધ હતો, અને એમના તરફથી ટ્રાઇબલોના કેસો હું લડેલો કોર્ટોમાં. વારંવાર રાજપીપળા બી અમે જતા હતા, એટલે રાજપીપળાના ફાધરે બી આમાં ઇન્ટરેસ્ટ બતાવ્યો. એની ફેસિલિટી સારી, અને ધેટ પ્રોવાઇડેડ એ સેન્ટર ફોર અસ. આખા નર્મદા બચાવો આંદોલન આટલા વર્ષો ચાલ્યું, એમાં એક મહત્ત્વનો ફાળો કોઈ જો મહત્ત્વનો મુદ્દાનો હોય તો કેવડિયા બીકેમ એ સેન્ટર ઓફ ધી એક્ટિવિટીઝ. દેટ વોઝ દેટ. ઇફ કેવડિયા વેર નોટ વિથ અસ, we would not have been able to carry on this agitation. એન્ડ મહારાષ્ટ્ર કે મુંબઈથી ચલાવેલો હતો તો મધ્યપ્રદેશ ચલાવેલું આંદોલન એટલું ગુજરાતમાં આટલું ઓપોઝિટ ઊભું ના કરી શક્યું હોત, કારણ કે આપણી પાસે બીજી તો કેવી જગ્યા હતી જ નહીં. અને એમાં ફાધર જોસેફ પ્લેડ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ. નોર્મલી ચર્ચ અને ચર્ચની સંસ્થાઓ એકદમ ગવર્મેન્ટના વિરુદ્ધમાં જનરલી જતી નથી હોતી, પણ ફાધર જોસેફ સમાવ હી હેડ ધી કરેજ, કારણ કે ફાધર જોસેફ હી વોઝ અ માસ્ટર સ્ટ્રેટેજીસ ઓલ્સો. એ રાજપીપળા ફાધર જોસેફ જસ્ટિસ ભગવતી જોડે એ ક્લાસ રિલેશન, ઉપેન્દ્ર બક્ષી સાથે સારા રિલેશન્સ, એટલે હી હેડ અ ગ્રેટ સપોર્ટ. એન્ડ ધેરફોર હી અહીંયા આગળ ઓફર્ડ સપોર્ટ ટુ અસ. અને મોરજી કાકાનું ઘર એ સેન્ટર બન્યું. અવર ડિમાન્ડ ફોર નો ડેમ બીકેમ મોર એન્ડ મોર સ્ટ્રોંગર. અને કેવડિયામાં ફાધર જોસેફે એક બેઝ આપણને આપ્યો, તો કેવડિયા બીકેમ અવર મેઇન સેન્ટર ઓફ એજિટેશન ફોર નંબર ઓફ યર્સ. એ 1988 સુધીનું 88માં આ બનાવ બન્યા. પછી આઈ થિંક ઓફિશિયલ સિક્રેટ્સ એક્ટ બી 88માં જ સવાલ આવ્યો, કારણ કે વારંવાર ત્યાં મિટિંગો પડતા હતા. અને આ કેવડિયાના આજુબાજુના ડેમના એરિયાને પ્રોહિબિટેડ એરિયા ડિક્લેર તો હતો જ. એક વાર જ્યારે મોટી મિટિંગ બોલાવવાનું નક્કી કરેલું 3 ગામોનું, 3 સ્ટેટોનું, અને અનેક લોકો આવી ગયેલા. એ વખતે એ લોકોએ ડિક્લેર કર્યું કે નાવ ધીસ ઇઝ અ પ્રોહિબિટેડ એરિયા અને નો મિટિંગ કેન બી હેલ્ડ, કરી ના શકાય. બધા માણસો બી આવી ગયેલા. એમાં શું કરવું, અને કહે કે હું, મેધાબેન અને ફાધર જોસેફ હતા કે થર્ડ ત્રીજા, એ 3 જણા પોલીસ કમિશનરને મળવા ગયા. મીના હતો, અને પરમિશન લેવા ગયેલા મિટિંગની. મેધાબેન ટ્રાય ટુ કન્વિન્સ દેટ પર્સન કે ડેમ કેમ ખરાબ છે. અને 1 કલાક સુધી મિટિંગ લાંબી ચાલી. શું મેધાબેન તમે ખોટા માણસ રજૂ કરો છો. એને પછી પરવાનગી તો ના આપી. દેન વી આર થિંકિંગ વોટ ટુ ડુ. તે વખતે
રાત્રે એક આ સડનલી ખ્યાલ આવ્યો કે આપણે એનો ભંગ કરીએ. પણ રાતે એમ નક્કી કર્યું કે આપણે 10 કે 12 જણા, લગભગ 12 જણા હતા આઈ થિંક, એ આપણે કેવડિયાના માર્કેટમાં જઈને આપણે ભંગ કરીએ. કેવી રીતે જવું, કારણ કે ચારે બાજુ સીઆઈડીને બધા માણસો, કેટલી જગ્યાએ લોકોને રોકી લીધેલા બહાર, પોલીસે આખું કોર્ડન કરી નાખ્યો, આખો પ્લાન કરી નાખ્યો કે ભાઈ 10 વાગે શરૂ કરવાનો હતો પ્રોગ્રામ, 9 વાગે. એ પહેલાં દરેક જણા ક્યાં ક્યાં પહોંચી જાય માર્કેટમાં, અને કેવી રીતે એકી ટાઈમે, અને કોણ ઇશારો કરે, ત્યાંથી માંડીને બધું ડિટેલમાં આખો વર્કઆઉટ થયેલું. કોઈને ખબર ના પડે કે વોટ વોઝ ધ પ્લાન. અને એ દિવસ સવારના દરેક જણાએ એક અલગ અલગ અલગ, કોઈના સ્કૂટરમાં, કોઈને આમ ફરતા, કોઈને પાછળથી, કોઈ હોટલમાં બેઠેલો, કોઈ સામે ચાવાળા પાસે, કોઈ દુકાન આગળ, એમ બધા માણસ 8-10 બધા આપણે ભેગા થઈ ગયા. અને પછી એકી ટાઈમે, એક્ઝેક્ટલી જે નક્કી કરેલા ટાઈમે, એ બધા લોકો પોતપોતાના કોર્નરમાંથી બચાવ આંદોલનના સ્લોગનો પોકારતા આવી ગયા. અને પોલીસ વોઝ ટેકન બાય સરપ્રાઇઝ, અને એને બધાને પકડી લીધા. અને એ વખત સ્લોગનો થયા, બધા માણસો ભેગા થઈ ગયા. અને વી વર ટેકન ટુ ગરુડેશ્વર પોલીસ સ્ટેશન. અને ઓફિશિયલ સિક્રેટ્સ એક્ટનું ફર્સ્ટ એજિટેશન આખા ઇન્ડિયામાં એ આપણા નર્મદા આંદોલનમાં થયું. અને ઓફિશિયલ સિક્રેટ્સ એક્ટ એ કમ્પ્લીટલી આઉટડેટેડ એક્ટ થઈ ગયેલો. ઇંગ્લેન્ડની અંદર ઓરિજિનલ ઓફિશિયલ સિક્રેટ્સ એક્ટ હતો, એની અંદર બી 1911માં ચેન્જીસ થયેલા. પણ આપણા 1929નો ઓફિશિયલ એક્ટમાં પહેલાંના કોઈ ચેન્જીસ થયા નહોતા. અને એ એક્ટ એવો હતો કે કોઈ બી એરિયા ડિક્લેર જો પ્રોહિબિટેડ કરે તો એમાં ન મીટિંગ થઈ શકે, ન કશું થઈ શકે. એ તો ઠીક છે, મિટિંગના ભંગ માટે સજા કરવાની વાંધો નથી, પણ એની માહિતી બી ઊભી કરવી, એને બી ઓફિશિયલ સિક્રેટ્સ તમે બહાર પાડો એવું ગણાય. એની સજા સિવિયર બનાવેલી. અને એનો જ્યુરિસ્ડિક્શન બી ડિસ્ટ્રિક્ટ ને સેશન્સ કોર્ટને આપેલું કે એને પકડાયેલા માણસોને ત્યાં જ ટ્રાયલ થઈ શકે. એટલે ઇટ વોઝ રિયલી મેન ફોર ઇન્ટેલિજન્સનો જે કાઉન્ટર ઇન્ટેલિજન્સ જે સ્પાઇસ ચાલે છે, સ્પાઇંગ ને એવું બધું, એના માટે હતો. પણ એ નાઉ ઇટ વોઝ સોટ ટુ બી યુઝ ફોર ધીસ પર્પઝ ઓલ્સો. તો ધીસ વોઝ એ મેજર ઇસ્યુ ઇન લો, ફ્રી સ્પીચ વર્સસ સિક્રેટ્સ, ઓફિશિયલ સિક્રેટ્સ. અને ગવર્મેન્ટના કેટલા સિક્રેટ્સ બહાર પાડી શકાય અને કોણ માગી શકે, દેટ વોઝ ઓલવેઝ અ પ્રોબ્લેમ. પણ એ પહેલાં કદી આ કોન્ફ્લિક્ટ આ સ્વરૂપમાંથી આવેલી નથી. આજે રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો જે આખો કાયદો છે એ આવેલો એ ઓરિજિનલ આ ઓફિશિયલ સિક્રેટ્સ એક્ટમાંથી ઉપરથી થયેલો. તો જ્યારે આપણે તો ગરુડેશ્વર મને સવારના લઈ ગયા. વી વર ટ્રીટેડ નાઇસલી. 10-12 જણા હતા અને શાંતિથી મસ્તીથી રહ્યા. અમને 24 કલાકમાં રજૂ કરવાના હતા. લોકોના નામ લખે પોલીસો બધાના, ફાધરનો તમારું. એટલે મજાના બનાવ એવા બનેલા કે નાસ્તા વાસ્તા ખાવાનું એકલા થયેલું. દિનકરભાઈ આડા ફાટ્યા. એમને પૂછ્યું તમારું નામ શું? કે દિનકરભાઈ. દિનકર દવે. તમારું નામ શું? કે દિનકર. તમારા ફાધરનું નામ શું? કે ફાધરનું નામ નહીં આપું. પેલા કે કેમ? કે હું ફાધરને પૂછીને નથી આવ્યો અહીંયા આગળ. પેલો કહે છે ફાધરનું નામ નહીં આપો તો આગળ નહીં વધે મુદ્દો. અને કોઈને બી અમે કોર્ટ આગળ નહીં રજૂ કરીએ. બપોર સુધી રકઝક ચાલી. અમે વિચાર કર્યો દિનકરભાઈ આ ટાઈમે ક્યાં સોચ્યું આ અહીં છેવડે દિનકરભાઈ સમજાવ્યું કે દિનકરભાઈ આપી દો નામ, કે આપણે રજૂ નહીં કરે તો આપણે રાતે અહીંયા રહેવું પડશે. પછી અલ્ટિમેટલી નામ આપ્યું. અને એટ નાઇટ વી were produced before એક જુનિયર ડિવિઝન, આપણે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ ઇન રાજપીપળા. રાતે એના બંગલામાં ગયા અને અમે કહ્યું કે સાહેબ આ અમને બેલ મળવી જોઈએ. અને કોર્ટે કહ્યું કે કોર્ટ સવારે કે કોર્ટને કદી ઓફિશિયલ સિક્રેટનો ક્વેશ્ચન આવ્યો નહોતો જિંદગીમાં. શું? અને આઈ વોઝ ધેર. લોયર તો કોઈ હતો નહીં. મેં અડધો પોણો કલાક આર્ગ્યુ કર્યું. અને મેં કહ્યું સાહેબ ધીસ કેનોટ બી, ધીસ અનકોન્સ્ટિટ્યુશનલ, બધું જ્યાં જાતનું એ માટે બિયોન્ડ હિમ કે આ સવાલો. એને કહ્યું સારું તારે કાલ સવારના આપણે કોર્ટનો કેસ ચલાવીશું. રાત પૂરતા યુ આર ફ્રી. દેટ વોઝ અવર હેપીએસ્ટ ડે એટ દેટ ટાઈમ. અને રાતે ફાધરે ત્યાં આવ્યા
બધા માણસો પુષ્કળ ભેગા હતા, અમે હતા. જે ખાધું છે, મસ્તી કરે છે. વન નાઇટ ફ્રીડમ. અને રાતે મોડા સુધી સૂઈ ગયા. બાય ધેટ ટાઈમ રાતોરાત વી સેન્ડ એન SOS ટુ અમદાવાદ મહેશભાઈને કે મહેશભાઈ કાલે અમારો કેસ અહીંયા ચાલવાનો છે, એની હાઉ યુ મસ્ટ કમ. કારણ કે એક વખત ટેલિફોન મેસેજીસ બી એટલા બધા સહેલા હતા. મહેશભાઈ ઇમિડિયેટલી અમે જુનિયર તો જ્યોતિન્દ્ર શેલત કરીને એનો કોન્ટેક્ટ કર્યો, મુકુલ સિંહાનો કોન્ટેક્ટ કર્યો. અને જ્યોતિન્દ્ર શેલત એવા મિત્ર હતા, વકીલ હતા, કે કોઈ પણ ગમે તે સવાલ લઈને આપણે નો પ્રોબ્લેમ. એને કોઈ આપણે રાતે જવાનું છે તો સાહેબ વહેલી સવારે ઉઠીને ગાડીમાં 10:30 વાગે કે 10 વાગે રાજપીપળા આવી ગયા અને 11 વાગે કોર્ટમાં એપિયર થયા. અમે બધા કોર્ટમાં રજૂ કરેલા અને મહેશભાઈએ લાઇનમેન મુદ્દા ઉઠાયા. અને મહેશભાઈ એટલા લાજવાબ હતા. મહેશભાઈ હોશિયાર માણસ છે, બધી શાર્પ, ઇન્ટેલિજન્ટ, લોમાં ઘણું જાણકાર. બપોરે અમને સારો ખ્યાલ આવ્યો કે એક પ્રોબ્લેમ વોઝ જ્યુરિસ્ડિક્શન ઓફ ધ કોર્ટ. ઓફિશિયલ સિક્રેટ એક્ટની નીચે ઓનલી સેશન્સ કોર્ટ કેન ડીલ વિથ ધ પ્રોબ્લેમ. અને એ સેશન્સ કોર્ટ ભરૂચમાં જવું પડે અને ભરૂચમાં તાત્કાલિક જવાય નહીં, દેન વિલ બી રિક્વાયર્ડ ટુ બી ઇન જેલ. એટલે જ્યુરિસ્ડિક્શનના મુદ્દામાં પછી મહેશભાઈ પાછું બીજો અડધો પોણો કલાક બપોરના રિસેસમાં જાતનો શોધવાનો કોશિશ કરીને અને બપોર પછી પાછું ચલાવ્યું. અને એમ ખેંચતા લગભગ 4-4:30 થઈ ગયા. પણ ટાઈમ ખતમ થઈ ગયો, કેમ કે ઓર ખેંચ્યું. કોર્ટ કે સારું હવે કાલે લખાઈશું. એટલે પછી અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ મુદત પરમદારી રાખો, અમારે કાલે ફાવે એવું નથી. તો કોર્ટ વી ગ્રાન્ટેડ 1 day's ટાઈમ. દેટ વોઝ અનધર 2 days વેર વી વેર ફ્રી. પ્રોબ્લેમ એ હતો કે કોર્ટ જો નક્કી કરે કે ભરૂચ જવું પડે તો ભરૂચના સેશન જજ, અને આમ માણસ સારો હતો, પણ એને એક કેસની અંદર કોઈ મોટર એક્સિડન્ટ ક્લેમ, એક ગરીબ માણસ મરી ગયેલો, એનો ચુકાદો આપેલો કે આ કોમ્પન્સેશન કે 10,000 આપે છે બરાબર છે, કેમ કે આ તો ગરીબ લેન્ડલેસ લેબરનો છોકરો છે, આટલું કોમ્પન્સેશન જિંદગીમાં એને મળ્યું ના હોત, બટ હિઝ ડેથ ઇઝ બેટર દેન હિઝ લાઈફ, એમ કહીને જજમેન્ટ આપ્યું. એ જજમેન્ટની પર અપીલ થયેલી હાઈકોર્ટની અંદર. જજીસ પાસે જ્યારે 2 જજીસ પાસે આ મેટર આવી, they were shocked by his observations. We started an agitation High Court against. I wrote a letter in the Times of India. Kill poor people by accident because their life is dispensable and their death is better than their life. This is what our judge says. એમ કે એના વિરુદ્ધમાં આખો આર્ટિકલ લખ્યો. કોર્ટમાં ચર્ચાનો બહુ વિષય થઈ ગયો. And that letter was sent to Supreme Court, and that letter prevented him from being appointed a High Court judge. So, એ માણસને સેશન્સ કોર્ટમાં અને એની સામે અમારો કેસ ચાલવા પર આવે જો જવાનું થાય તો સભાઓ વી હેવ ટુ એવોઇડ ધીસ મેન ગમે તેમ કરીને. અને બીજે દિવસે જે રજાનો દિવસ હતો, ઇમિડિયેટલી મહેશભાઈ વેન્ટ બેક, prepared a petition in the High Court challenging the Official Secret Act. નિરંજનભાઈ વકીલ હતા, એને રોક્યા. છાપામાં બીજે દિવસે પુષ્કળ આવી ગયો. મારું, હું વકીલ હતો એટલે મારા નામ સાથે, અને કેટલાય લોકોનો વિરોધ બી આવ્યો છાપામાં, સ્ટેટમેન્ટ બી આવ્યા. ગુજરાતમાંથી બી કેટલાય ઠીક સંખ્યામાં લોકોએ આ સિવિલ લિબર્ટી નામે વિરોધ કરેલો કે ઓફિશિયલ સિક્રેટમાં આ લોકોને પકડી ના શકાય. ગવર્મેન્ટને ખ્યાલ આવ્યો કે આ કેમ કે બહુ જ લોકોએ પુષ્કળ વિરોધ કરેલો ગુજરાતભરમાંથી, અને ગવર્મેન્ટે એવું ડિસાઇડ કર્યું કે ઓફિશિયલ સિક્રેટ એક્ટનો ચાર્જ ડ્રોપ કરવો. 4:45 પૂરા થઈ જાય તો બીજે દિવસ તેમને પકડવાના હતા. પણ અમારા નિરંજનભાઈ બહુ જ ટેનેસિટીવાળા એ ગમે તે કરીને પકડી લઈ રહ્યા હતા. અને છેવટે એમનું સ્ટેટમેન્ટ કરાવ્યું કે ઓફિશિયલ સિક્રેટ એક્ટના ચાર્જીસ ડ્રોપ કરવામાં આવે છે. આ કોર્ટનો ઓર્ડર થઈ દીધો કે સાહેબ આ પ્રોસિડિંગ પર સ્ટે આવી ગયો છે અને ધીસ ઓફિશિયલ સિક્રેટ ડ્રોપ કર્યું છે. વી આર રિલીઝડ. અને તબિયતથી રાજપીપળા ભેગા થઈ
અને ઇટ વોઝ વન સ્મોલ વિક્ટરી. દેટ વોઝ યસ્ટરડે આઈ વોઝ ટોકિંગ કે ઇમિડિયસી એ બી એક મહત્વનું છે. સ્મોલ વિક્ટરીઝ અલ્ટિમેટલી બિગ વિક્ટરી કન્સિસ્ટ ઓફ સ્મોલ વિક્ટરીઝ. પણ જો બિગ વિક્ટરીના કન્સિસ્ટમાં સ્મોલ વિક્ટરીઝ ના હોય તો બિગ વિક્ટરી સુધીનું સ્ટ્રગલ લાંબુ ચાલી ના શકે. એટલે હોલ પ્લાનિંગ જે મુવમેન્ટ હોઈ શકે, જે વોટ આઈ અન્ડરસ્ટેન્ડ કે પ્લાનિંગ એવું હોવું જોઈએ કે એવરી સ્ટેજ કે જેમાં એક લિમિટેડ ગોલ હોય, પાર્ટ ઓફ ધ લાર્જર ગોલ, એ ગોલ એચીવ કરવામાં આવે વી સ્લાઇટલી ગો અપ. પણ જો એવી સ્ટ્રેટેજી ના કરવામાં આવે તો અલ્ટિમેટલી યોર મુવમેન્ટ વિલ ફિઝલ આઉટ. તો ધીસ ઓફિશિયલ સિક્રેટ્સ એક્ટ એ આમ સ્મોલ ઇવેન્ટ હતો, પણ બિકોઝ આઈ વોઝ અ લોયર ને આઈ વોઝ અ નોન લોયર, પ્રિન્સિપલ ઓફ અ કોલેજ, મારા સ્ટુડન્ટ્સ હાઈકોર્ટ જજીસ, પણ એ ઓફિશિયલ સિક્રેટના એક આપણા બધાના કેસનું એક પરિણામ એ આવ્યું કે ગુજરાતમાં પહેલી વખતે નર્મદા ઇસ્યુ એના સેન્ટ્રલ પોઝિશનમાં દેખાયો. આમ ચર્ચાઓ ચાલતી હતી, પણ એક આ પબ્લિક લાઇટમાં કોન્ટ્રોવર્શિયલ બનાવ્યું, જેમાં કેટલાય માણસો અમારા સપોર્ટમાં એટલીસ્ટ ઓફિશિયલ સિક્રેટમાંથી બી આવ્યા, જાતના લોકો. તો ધીસ સ્મોલ ઇવેન્ટ પ્લેડ ધેટ પાર્ટ, યુ નો. ધીસ વોઝ ધેટ 89ની શરૂઆતની વાત છે આ.